કોરોનાની મહામારી કેટલી ભયાનક સ્થિતિમાં આવી ગઈ છે। સંપર્કમાં આવવાથી ચેપ લાગવાની શક્યતા વધી જાય છે। ત્યારે આજ રોજ શ્રી વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલા તથા શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી અલ્પેશસિંહજી ગોહિલ તેમજ બંને સંસ્થાના સેવાભાવીઓ દ્વારા આજ રોજ એક નવા સેવાકીય અભિગમ સાથે શહેરના ગોત્રી પોલીસ સ્ટેશન, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન તથા ગોરવા પોલીસ સ્ટેશન તેમજ આશીર્વાદ નગરના સર્વેશ્વર મહાદેવ મંદિર, રામદેવ પીર મંદિર, જલારામ મંદિર, બાપા સીતારામ ગાયત્રી મંદિર જેવા ઘણા ધાર્મિક સ્થળો પર સેનેટાઈઝ કરવામાં આવ્યું। રિપોર્ટર અમિત ચૌહાણ સાથે કેમેરામેન હિતેશ મકવાણા, ગુજરાત। નમસ્કાર મિત્રો, જેવી રીતે કોરોનાનો કહેર દિવસે વધતો જાય તેવી રીતે વાત કરીશું આપણે આજે વડોદરાના જે વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ છે તેમજ તેની સાથે સાથે આપણે જે શ્રી મહાકાલ સેના ટ્રસ્ટ છે તેના મિત્રો જ્યારથી લોકડાઉન શરૂઆત કરવામાં આવી ત્યારથી ખડે પગે ક્યાંક ને ક્યાંક સેવા નાની મોટી હોય કે પછી જીવન જરૂરિયાતની સેવા હોય એ ખડે પગે આ જે ટીમ છે, જે ટ્રસ્ટ છે તે ટ્રસ્ટના મિત્રો ભેગા થઈને જે સેવા આપી રહ્યા છે ખરેખર બહુ જ ઉમદા કામગીરી કરી રહ્યા છે। અને આજના દિવસની વાત કરીએ તો આજે તે લોકોએ ગોરવા, ગોત્રી અને લક્ષ્મીપુરા આ 3 પોલીસ સ્ટેશનને સેનેટાઈઝર આખું કર્યું છે। અને તે બાબતે આ ખૂબ સારી વાત છે કે જ્યારે પોલીસકર્મી આપણા માટે ખડે પડી હોય અને ત્યાં એ લોકોને પણ જરૂર છે, કેમ કે એમનું પણ ક્યાંક ને ક્યાંક ઘર અને પરિવાર છે। તો આજે એમના તરફથી 3 પોલીસ સ્ટેશનને સેનેટાઈઝર કરવામાં આવ્યા તેમજ અગાઉથી એ નાની મોટી પણ સેવા કરતા આવ્યા છે। તો સીધા જ આપણે જે અલ્પેશભાઈ છે કે જે શ્રી મહાકાલ સેનાના ટ્રસ્ટના જે પ્રમુખ છે તેમની સાથે આપણે વાત કરીશું કે એમના દિમાગમાં આઈડિયા કેવી રીતે આવ્યો કે આ તમે આજે જે સેનિટાઈઝરનો કાર્યક્રમ પોલીસ સ્ટેશનમાં રાખ્યો। તમે કાલ સુધી તો લગભગ સોસાયટીમાં એ રીતે બધા કરતા હતા, ગામે ગામ જઈને કરતા હતા, પણ આજે તમે જે પોલીસ સ્ટેશનનો જે કાર્યક્રમ કર્યો છે તો એ બાબત તમને દિમાગમાં કેવી રીતે આવ્યો કે પોલીસ સ્ટેશનમાં જઈએ? હવે
જ્યારથી લોકડાઉન થયું છે એના બીજા દિવસે સતત મહાકાલ સેના સેવા ટ્રસ્ટ અને વાઘેશ્વરી ચેરિટેબલ તરફથી કંઈક ને કંઈક સેવાઓ જેવી કે અનાજ રાશન પાણી છાશ વિતરણ પોલીસ કર્મીઓને છાશ પીવડાવી પછી ચા નાસ્તો ફૂડ પેકેટ ફૂટપાથ પર ફૂડ પેકેટ સફાઈ કામદારોને સેવા કરવાની એવી રીતે દરેક ગ્રામ્યમાં જરૂરિયાતમંદ અનાજની કીટ આપવામાં આવી એવી જ રીતે હવે 3 દિવસથી સતત સેનિટાઇઝિંગ એરિયા કરવામાં આવે છે વિસ્તારોની અંદર અને અમને વિચાર એવી રીતે આવ્યો કે પોલીસ કર્મી જે ખડે પગ 24 કલાક જે ઊભા રહે છે હવે એમની સુરક્ષા માટે અમે વડોદરાની અંદર ગોરવા વિસ્તારની અંદર તરીકે ગોત્રી પોલીસ સ્ટેશન લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન પછી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ગોરવા પોલીસ સ્ટેશન આવા પોલીસ સ્ટેશનની અંદર અમે પોતે રીતે બધી આખું પોલીસ સ્ટેશન સેનિટાઇઝ કામગીરી આજે હાથ ધરવામાં આવી આ હતા આપણી જોડે અલ્પેશભાઈ કે જેમને આપણને માહિતી આપી જે સેનિટાઇઝરની કામગીરી કરી તેની કેમેરામેન હિતેશ મકવાણા સાથે ચૌહાણ અને પીડીએન ન્યૂઝ